મુખવાસ ખરીદવા જઈએ ને તો મુખવાસની દુકાનમાં ડ્રાય મુખવાસની સાથે તાજા ફ્રૂટની અલગ અલગ ડ્રાય સ્લાઇસ સાથેનો મીઠો પ્રીમિયમ મુખવાસ મળે છે. અને પ્રીમિયમ ત્યારે જ કહેવાય કે જ્યારે તે કિંમતમાં મોંઘો હોય. તો ચાલો બજારમાં મોંઘા મળતા તાજા ફ્રૂટના પ્રીમિયમ મુખવાસ એટલે કે ડ્રાય સ્લાઇસ આજે મુખવાસવાળાને પૂછેલી રીત પ્રમાણે એક ખાસ શક્તિદાયક અને ઉનાળામાં ખૂબ જ ઉપયોગી એવી સામગ્રી ઉમેરી એકદમ સહેલાઈથી અને એકદમ સાચી રીતે બનાવીએ. આ તાજા ફ્રૂટની ડ્રાય સ્લાઇસ એટલે કે મુખવાસ બનાવી મહિનાઓ નોર્મલ રૂમ ટેમ્પરેચર પર સાચવી શકાય અને ઘરમાં મુખવાસ કે પીપરમેન્ટની જેમ ફ્રૂટની સ્લાઇસ ખાઈએ ને તો કુદરતી ફ્લેવર્સ અને ગુણો સાથે શક્તિ પણ મળે. બનાવવાની શરૂઆત અત્યારે ખૂબ જ મળતા ઓરેન્જ એટલે કે સંતરા લઈ કરશું. ઓરેન્જની ફ્રેશ ફ્રૂટ ડ્રાય સ્લાઇસ કરવા માટે અહીં રેગ્યુલર મળતા સંતરા જ લેવાના, પણ હા થોડા કડક સંતરા પસંદ કરી અને લેવાના. પ્રીમિયમ ઓરેન્જ આવે છે તે લેવાની કોઈ જરૂર નથી. આ સંતરામાંથી એકદમ સહેલાઈથી ડ્રાય સ્લાઇસ બનાવી શકાય છે. અહીં 3 સંતરા લઈ તેની છાલ ઉખાડ્યા વગર જ તેની ધારદાર કે ઝિગઝાગ ચપ્પુ વડે સંતરાની પ્રેસ કર્યા વગર હળવે હાથે 0.5 સેન્ટીમીટરથી ઓછું રહે ને તેવી આખી આ રીતે ગોળ સ્લાઇસ કરી લેવાની છે, જેથી તેમાંથી રસ પણ અલગ ન થઈ જાય. તમે કહેશો કે સંતરાની છાલ તો કડવી હોય તો તેનો મુખવાસ કડવો ના બને, પણ નહીં. સંતરા છાલ સાથે જ બનતો આ મુખવાસ છે ને એ બન્યા પછી જરા પણ કડવો નહીં લાગે અને છાલના અઢળક ગુણો પણ મળશે. અને સંતરાની આ ડ્રાય સ્લાઇસ છે ને તે છાલ સહિત જ માર્કેટમાં મળે છે અને છાલ સાથે ડ્રાય કરી અને ખવાય છે. એક સંતરાની આ રીતે ગોળ સ્લાઇસ થઈ જાય ને એ પછી એક સ્લાઇસને ચોપર સ્ટેન્ડ પર રાખી એકદમ હળવે હાથે એક સ્લાઇસના વચ્ચેથી કટ લગાવી 2 અડધી સ્લાઇસમાં ડિવાઈડ કરી લેવાની. અહીં લીધેલા બધા ઓરેન્જની આ રીતે અડધી સ્લાઇસ બની ગઈ છે. આ સમયે જો તેની અંદર બીજ હોય ને તો ચપ્પુ વડે એક એક અલગ કાઢી લેવાના. અહીં બધા ઓરેન્જની સ્લાઇસમાંથી બીજ અલગ થઈ અને સ્લાઇસ તૈયાર થઈ ગઈ છે. આજે ઓરેન્જ સાથે બીજા ફ્રેશ ફ્રૂટની ડ્રાય સ્લાઇસ બનાવવા માટે મેં અત્યારે ખૂબ જ મળતી પાકી કેરી એટલે કે મેંગો લીધી છે. મેંગોની સ્લાઇસ કરવા માટે છાલ ઉખાડી લેવાની છે. તો ધારદાર ચપ્પુ વડે સૌથી પહેલા તેની છાલ ઉખાડી લઈશું. મેંગોની છાલ ઉખડી જાય ને એ પછી આ રીતે કેરીના 0.5 સેન્ટીમીટર થિકનેસના ટુકડા કરી લેવાના અને ત્યારબાદ કરેલી સ્લાઇસમાંથી 2 લાંબા ટુકડા કરશું. અને મુખવાસવાળાની દુકાને પણ તમે જોઈ હશે કે આ જ રીતે આવી લાંબી સ્લાઇસ જ કેરીની મળે છે. પણ જો પસંદગી હોય ને તો થોડા નાના ટુકડા કરવા હોય ને તો તે પણ કરી શકાય. અત્યારે તો આપણે ખૂબ જ મળતા ઓરેન્જ અને કેરીની ડ્રાય સ્લાઇસ કરીએ છીએ, પરંતુ માર્કેટમાં તો કાચી કેરીની, કીવીની, મોસંબીની પણ ડ્રાય સ્લાઇસ મળે છે, જે આ જ રીતે બનાવી શકાય છે. હવે પાકી કેરીની બધી લાંબી સ્લાઇસ થઈ ગયા પછી બનાવવાની શરૂઆત ગેસની મીડિયમ ફ્લેમ પર પોળા વાસણ અથવા તો આ રીતે પેન રાખી દેવાની. તેમાં 1 કપ ખાંડ છે ને તે પેનમાં ઉમેરી દઈશું. સૌથી પહેલા ઓરેન્જની ડ્રાય સ્લાઇસ બનાવવા માટેની ચાસણી બનાવીએ છીએ. અહીં ખાંડના બદલે સાકર પણ લઈ શકાય અને હવે આ ખાંડ ભીની થાય ને એટલું જ તેમાં પાણી ઉમેરશું, જે મેં અડધો કપથી પણ ઓછું ઉમેરેલું છે. ગેસની મીડિયમ ફ્લેમ ચાલુ રાખી સતત ચલાવતા જઈ ખાંડને ઓગાળી ચાસણી તૈયાર કરી લેવાની. સતત ચલાવતા ખાંડ પણ ઓગળી ગઈ છે અને 2 મિનિટ પછી ચાસણી જુઓ ઓછું પાણી ઉમેરવાથી તુરંત ઘાટી થઈ ગઈ છે. તો આ સમયે ચાસણીનો તાર ચેક કરતા 1 તાર બની અને તૂટી જાય છે. બસ આ રીતે 1 તાર બની અને તૂટી જાય તેવી ચાસણી બની જાય ને એટલે ગેસની ફ્લેમ ધીરી રાખતા જ બનાવેલી સંતરાની અડધી સ્લાઇસ છે ને આ રીતે ચાસણી ઉપર ફેલાવી અને ગોઠવી દેવાની છે. અહીં સ્લાઇસ છે ને તે એકી સાથે પણ નહીં ઉમેરવાની અને એકબીજા ઉપર પણ નહીં રાખવાની. જો એકબીજા ઉપર રાખશો ને તો તે ચીપકી જશે અને દરેક સ્લાઇસની અંદર ચાસણી બરાબર ચડશે નહીં. અહીં જુઓ ધીમે ધીમે પેનમાં બનાવેલી ચાસણી ઉપર દરેક સ્લાઇસ છે ને તે ફેલાવી અને ગોઠવી દીધી છે. તો લો ફ્લેમ પર જ આ ઓરેન્જની સ્લાઇસને ઉકાળવાની છે. અહીં ઉકળતી આ સ્લાઇસને તમે જોઈ શકો છો કે ગેસની ફ્લેમ ધીરી હોવાથી સ્લાઇસ તેમાં ઉકળી રહી છે અને સ્લાઇસમાંથી રસ પણ અલગ નથી થતો, જેથી આ સ્લાઇસ છે ને તે સોફ્ટ નહીં થાય. બસ ગેસની ફ્લેમ ધીમી રાખશો ને તો આ ઓરેન્જ સ્લાઇસની અંદરથી રસ પણ અલગ નહીં થાય અને ચાસણી છે ને તે બધી સ્લાઇસની અંદર શોષાઈ જશે અને આ સ્લાઇસ અંદરથી સ્વાદમાં મીઠી થઈ જશે. આશરે 7 થી 8 મિનિટ સંતરાની સ્લાઇસને ઉકાળ્યા પછી હવે જોઈ શકાય છે કે બધી સ્લાઇસ ચાસણીમાં ઉકળી ચાસણી શોષાઈ અને ઉપર તરવા લાગી છે અને સંતરાની સ્લાઇસની અંદર નાના બબલ સાથે ઉપરની છાલ પણ સેમી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે.
બસ આ સમયે હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને સંતરાને ચાસણી સહિત જ પેન છે ને તે ગેસ પરથી નીચે ઉતારી લગભગ 2 કલાક એમ જ ઠંડુ થવા માટે સ્ટેન્ડ પર રાખી દેવાની છે, જેથી સંતરામાં અંદર સુધી ચાસણી શોષાઈ જાય. હવે એ જ રીતે મેંગોની ડ્રાય સ્લાઇસ બનાવવા માટે અહીં મેં એક જ કેરીની સ્લાઇસ કરી છે. તો ગેસની મીડિયમ ફ્લેમ પર પેનમાં અડધો કપ ખાંડ ઉમેરશું અને આ ખાંડ ભીની થાય ને એટલું જ પાણી ઉમેરી ચાસણી બનાવી લેવાની છે. અહીં પેલી ચાસણી બનાવીને એ જ રીતે 2 થી 3 મિનિટ ખાંડ ઉકાળ્યા પછી ચાસણીમાં એક તાર બની અને તૂટી જશે. બસ આવી ચાસણી બની જાય ને એટલે કેરીની સ્લાઇસને પણ એક એક કરી અને અલગ અલગ ચાસણીમાં ઉમેરી દેવાની છે. પાકી કેરીની સ્લાઇસ બધી ઉમેરાઈ ગયા પછી મારી પાસે ઘરમાં થોડી કાચી કેરી પણ પડી હતી, તો મેં તેની આવી લાંબી સ્લાઇસ કરી લીધી છે. પરંતુ કાચી કેરીની છાલ ઉખાડવાની જરૂર નથી. આ રીતે કાચી કેરીની સ્લાઇસ પણ પાકી કેરી સાથે જ ઉમેરી દઈશું, જેથી પાકી અને કાચી કેરીનો ડ્રાય સ્લાઇસ બની તૈયાર થાય. હવે ગેસની લો ફ્લેમ પર જ 6 થી 7 મિનિટ કેરીની આ સ્લાઇસને ઉકળવા દેવાની, જેથી તેમાં પણ ચાસણી ઉકળી અંદર સુધી જતી રહે. જરૂર લાગે ને ત્યારે ધીરે ધીરે કરી મેંગોની સ્લાઇસની સાઈડ ચેન્જ કરી લેવાની, જેથી સ્લાઇસની બીજી બાજુ પણ ચાસણીથી ભરપૂર સ્લાઇસ બની અને તૈયાર થાય. અહીં 7 થી 8 મિનિટ ઉકળ્યા પછી જોઈ શકાય છે કે કેરીની પાકી અને કાચી બંને કેરીની સ્લાઇસ ઉકળી ચાસણી પીવાથી એકદમ સરસ ફૂલી ગઈ છે. થોડી થોડી સેમી ટ્રાન્સપરન્ટ પણ દેખાવા લાગી છે અને બધી સ્લાઇસ ચાસણીમાં તરવા લાગી છે. બસ મેંગોની સ્લાઇસ છે તે સેમી ટ્રાન્સપરન્ટ થઈ ચાસણીમાં ઉપર તરવા લાગે ને એટલે આ સમયે ગેસની ફ્લેમ યાદ કરી બંધ કરી દેવાની અને પેનને ગેસ પરથી નીચે ઉતારી સ્ટેન્ડ પર રાખી દેવાની અને 2 કલાક માટે મેંગોની સ્લાઇસને પણ આ રીતે ચાસણીમાં એમ જ રહેવા દેશું, જેથી તે અંદર સુધી ચાસણી શોષી લે. લગભગ 2 થી 3 કલાક ચાસણીમાં પલાળ્યા પછી અહીંયા સૌથી પહેલા ઓરેન્જની સ્લાઇસને જોતા જુઓ. ઓરેન્જની દરેક સ્લાઇસ ચાસણી શોષી એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. ઉપરની છાલ પણ ટ્રાન્સપરન્ટ દેખાઈ રહી છે. તો હવે ચીપિયા વડે એક એક સ્લાઇસને ચાસણીમાંથી નિતારી એક ડીશ ઉપર પાથરેલા બટર પેપર પર રાખી દેવાની છે. અહીં બટર પેપરના બદલે સાદું પ્લાસ્ટિક હોય ને તો તે પણ વાપરી શકાય. બધી સ્લાઇસ એક સાથે ના લેતા એક એક જ સ્લાઇસને ચીપિયા વડે નિતારી અને બટર પેપર પર છૂટી કરવાની અને બાજુમાં જ ગોઠવી લેવાની, જેથી સુકાયા પછી પણ એક બીજી સ્લાઇસ ચોટે નહીં અને કોરી પણ થઈ જાય. હજી આ સ્લાઇસ કોરી થશે ને એ પછી એક શક્તિવર્ધક ઇન્ગ્રેડિયન્ટ ઉમેરશું, જેથી આ સ્લાઇસમાં ફ્રૂટના ગુણો અને ફ્લેવર સાથે બાળકો ઉનાળામાં ખાય ને તો ડિહાઇડ્રેશન પણ ના થાય અને શરીરમાં શક્તિ રહે. બધી સ્લાઇસ છે તે બટર પેપર પર ફેલાવાઈ ગયા પછી ઘરમાં જ પંખા નીચે 2 દિવસ માટે સૂકવવા દેવાની છે. તડકામાં રાખવાની બિલકુલ જરૂર નથી. એ જ રીતે કાચી અને પાકી કેરીની ચાસણીમાં ઉકળેલી સ્લાઇસ ઠંડી પડતા જોઈ શકાય છે કે એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. તો આ સ્લાઇસને પણ હળવા હાથે ચીપિયા વડે એક એક લેતી જવાની અને ડીશમાં રાખેલા બટર પેપર પર ગોઠવી દેવાની છે. આ સ્લાઇસ પણ એકબીજાની બાજુમાં એક એક અલગ ગોઠવશું, જેથી ડ્રાય થવામાં એકદમ સરળતા રહે અને ડ્રાય થયા પછી સ્લાઇસ છે તે એકબીજા સાથે ચીપકે નહીં. બધી કાચી અને પાકી કેરીની સ્લાઇસ ડીશમાં ગોઠવી દીધા પછી તેને પણ 2 દિવસ માટે ઘરમાં પંખા નીચે સુકાવા દઈશું. હવે અહીં ઓરેન્જની સ્લાઇસ સુકાય અને 24 કલાક થયા પછી જોઈ શકો છો કે આ સ્લાઇસ છે ને તે ઉપરથી ડ્રાય થઈ ગઈ છે. હાથ વડે ટચ કરતા તેમાં ચાસણી જરા પણ હાથમાં ચીપકતી નથી. તો આ એક એક સ્લાઇસને લઈ તેની સાઈડ ચેન્જ કરી લેવાની છે, જેથી બીજી બાજુ પણ આ સ્લાઇસ છે ને તે એકદમ સરસ કોરી થઈ જાય અને મહિનાઓ સુધી સાચવી શકાય. ડીશમાં રહેલી બધી સ્લાઇસની સાઈડ ચેન્જ કર્યા પછી ફરીથી તેને 24 કલાક માટે સુકાવા દઈશું. હવે એ જ રીતે મેંગોની સ્લાઇસ છે ને તેને પણ 24 કલાક પછી કોરી થઈ જાય ને એટલે ધીમે ધીમે બટર પેપર ઉપરથી ઉખાડતા જઈ અને સાઈડ ચેન્જ કરી લેવાની, જેથી તેની દરેક સ્લાઇસ પણ બીજી સાઈડ સરસ કોરી થઈ જાય અને લાંબો સમય સ્ટોર કરવી હોય ને તો કરી શકાય. બધી કાચી અને પાકી કેરીની સ્લાઇસ છે તેની સાઈડ ચેન્જ થઈ ગયા પછી વધારે 24 કલાક માટે તેને કોરી કરવા દઈશું. ટોટલ 48 કલાક પછી પહેલા ઓરેન્જની સ્લાઇસ જોઈ જુઓ બટર પેપરમાંથી ઉખાડી એક એક સ્લાઇસ છે ને તે સાવ કોરી થઈ ગઈ છે. ઉપરથી સુકાઈ ગઈ છે તેટલી ડ્રાય થયેલી આ સ્લાઇસના ટુકડા કરતા અંદરથી રસાદાર સોફ્ટ પણ રહી છે. બસ આવી આ સ્લાઇસ સુકાશે ને તો તમે નહીં માનો, નોર્મલ રૂમ ટેમ્પરેચર પર આ ફ્રૂટની સ્લાઇસ છે ને તે મહિનાઓ સુધી આવા જ કલર સાથે સારી સોફ્ટ અને ઉપરથી ડ્રાય રહેશે
અને છાલ સાથે તો બિલકુલ કડવી લાગ્યા વગર ઉપયોગમાં લઈ શકાય છે. પરંતુ હજી આ બનેલી ઓરેન્જની સ્લાઇસ છે ને તે વધારે હેલ્ધી અને ટેસ્ટી બનાવવા માટે ઉખાડેલી બધી સ્લાઇસને એક બાઉલમાં ઉમેરી દઈશું. બાઉલમાં બધી સ્લાઇસ ઉમેર્યા પછી મેં અહીં ગ્લુકોઝ પાવડર લીધો છે. કોઈ પણ કંપનીનો ગ્લુકોઝ પાવડર આપણે ઉનાળામાં ઇન્સ્ટન્ટ એનર્જી માટે પાણીમાં ઓગાળી અને પીતા જ હોઈએ છીએ. તો અહીં આ ગ્લુકોઝ પાવડર 1.5 ચમચી જેટલો લઈ ડ્રાય થયેલી ઓરેન્જ સ્લાઇસમાં ઉમેરી દેવાનો. એ પછી હાથ વડે જ ગ્લુકોઝ પાવડર મિક્સ કરશું, જેથી દરેક સ્લાઇસ પર ગ્લુકોઝ સરસ ચડી જાય અને ગ્લુકોઝથી કવર થયેલી આ સ્લાઇસ જ્યારે તમે ચાખશો ને તો ગ્લુકોઝના ગુણો સાથે ઓરિજિનલ ફ્રૂટની ફ્લેવર અને ફ્રૂટના ગુણો મળશે, જેથી સ્વાદમાં બેસ્ટ અને ગુણોમાં ઉત્તમ બને છે. બનેલી આ સ્લાઇસને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખી દેશો ને તો મહિનાઓ સુધી ઉપયોગ કરી શકાય છે. હવે એ જ રીતે વધારે 24 કલાક પછી ડ્રાય થયેલી મેંગો સ્લાઇસને પણ આ રીતે જુઓ. મેંગોની સ્લાઇસ તમને ઓછી દેખાઈ રહી છે કારણ કે સુકાવા મૂકીને તો ઘરમાં બધા ડ્રાય થયેલી મેંગો આ સ્લાઇસ થોડી થોડી ખાઈ લીધી. મેંગો સ્લાઇસ પણ જુઓ ઉપરથી કડક થઈ અને અંદરથી ટુકડો કરતા સોફ્ટ રહી છે. ટુકડા થઈ જાય ને એ પછી મેંગોનો કરેલો ટુકડો મેં મોંમાં પણ મૂકી દીધો. કાચી અને પાકી કેરીની બંનેની થયેલી સ્લાઇસને એક બાઉલમાં કાઢી લઈ અને હવે ઉપરથી 1 થી 1.5 ટીસ્પૂન જેટલો ગ્લુકોઝ પાવડર ઉમેરી દઈશું અને ત્યાર પછી મિક્સ કરી લેવાનું, જેથી આ સ્લાઇસ મોટા ખાય કે પછી બાળકો નેચરલ ફ્રૂટના સ્વાદ અને ગુણ સાથે શક્તિ પણ મળે. અને કાચી કે પાકી કેરીની આ સ્લાઇસ બનાવી એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખી દો ને તો મહિનાઓ સુધી નોર્મલ રૂમ ટેમ્પરેચર પર એકદમ સરસ સાચવી શકાય છે. તો ફ્રેન્ડ્સ, આજે મેં તમને બિલકુલ નવી રેસીપી અને મુખવાસની દુકાનમાં પ્રીમિયમ ભાવમાં મળતી આ ફ્રેશ ફ્રૂટની ડ્રાય સ્લાઇસની ઓરિજિનલ રેસીપી બતાવી. આ સીઝન છે તો આ નવી સ્લાઇસ બનાવી અને જરૂરથી ટ્રાય કરજો. ઘરમાં બધાને ભાવશે અને મહેમાન આવશે ને તો પણ અનોખું લાગશે અને ખૂબ જ ઉપયોગી. આ રેસીપી જો તમને સારી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો અને સાથે જ આવી અનેક ઉપયોગી નવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી દરેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.